हेलो फ्रेंड्स, गुड मॉर्निंग। आई सेल्फ गोविंद प्रजापति। आज आप ऑइल हाइड्रोलिक्स एंड न्यूमेटिक्स की अंदर चैप्टर नंबर 4 हाइड्रोलिक वाल्स एंड हाइड्रोलिक सिस्टम एक्सेसरीज की अंदर डिस्कस करवा जा रहे हैं मित्रों। तो चैप्टर नंबर 4 की अंदर हमें अपने बे लास्ट टॉपिक बाकी था एना विषे आज आप डिस्कस करीश मित्रों। तो आज आप टॉपिक है मित्रों हाइड्रोलिक रिजर्वियर। हाइड्रोलिक रिजर्वियर एने बीजा शब्दों में कही शकाय मित्रों, स्टोर टैंक पण कही शकाय, तो टैंक पण कही शकाय। के हाइड्रोलिक रिजर्वियर नो उपयोग हाइड्रोलिक सिस्टम में शू छे? तो हाइड्रोलिक रिजर्वियर एटले के जे टैंक छे, ऑइल टैंक पण कही शकाय बीजा शब्दों में। तो एनु फंक्शन, व्हाट इज द फंक्शन ऑफ हाइड्रोलिक रिजर्वियर? तो पहला में पहली वस्तु के हाइड्रोलिक रिजर्वियर नु काम शू छे मित्रों, जे हाइड्रोलिक फ्लूड छे एटले के ऑइल छे, ये ऑइल ने जो स्टोर करवानु काम छे, स्टोर करवानु काम कौन करे मित्रों? हाइड्रोलिक रिजर्वियर करे छे। बीजू एनु फंक्शन छे मित्रों, तो कूलिंग ऑफ ऑइल, ऑइलनू कूलिंग कई रीते मित्रों? के ज्यारे हाइड्रोलिक रिजर्वियर माथी ऑइल ज्यारे पंप द्वारा सिस्टम में जाए छे, एटले एनु टेम्परेचर ऑलरेडी केवु होय छे मित्रों? इन्क्रीज, एटले के वधे छे। तो एवा केस में ज्यारे कोईपण प्रकारनुं ऑपरेशन परफॉर्म थया पछी ज्यारे ऑइल रिटर्न लाइन द्वारा रिजर्वियर में पाछ आशे, तरह शूँ थे कि ऑलरेडी जो पहले थी ऑइल हे पोते केव हे, ठंडू हे। तो जयरे टेम्परेचर डिफरन्स क्रिएट थे, तो एना कारण जो ऑइल है पोते शूँ थे, कूल थे एट्ले कि ठंडू थे। बीजों फंक्शन है द एक्सपांशन ऑफ फ्लूड, फ्लूडन एक्सपांशन पर हाइड्रोलिक रिजर्वियर करे। तो आम हाइड्रोलिक रिजर्वियर घनी बड़ी जो है एप्लिकेशन्स है कि जेना द्वारा तब हाइड्रोलिक सीस्टम में उपयोग कर सको। हाइड्रोलिक रिजर्वियर पार्ट्स विषे आप कम्पोनट विषे चर्चा करवानी मित्रों आज आप। तो हाइड्रोलिक रिजर्वियर में घना बदा कम्पोनट आए कि जेनु पर्टिक्युलर शू हो फंक्शन हो लाइन डायग्राम आप मित्रों हाइड्रोलिक रिजर्वियर। पहलो जो कम्पोनट है मित्रों सफिशियंटली बिग टैंक जी एक मोटी टैंक आए थे कि जेना पर अलग अलग प्रकारना जे कम्पोनट है शूँ कर मित्रों फिट कर सफिशियंटली बी जो बिग टैंक है। टैंक की अंदर जनरली शूँ हो मित्रों, ऑइल है ऑइल ने शूँ कर स्टोर कर। तो टैंक शूड कंटेन सफिशियंट एमाउंट ऑफ ऑइल टू बी कूल द होट रिटर्न ऑइल। जे रिटर्न ऑइल जो पोते होट हे तो एने ठंडू करने काम कौन करे? सफिशियंट बिग टैंक करे, ठंडू करते जोड़े जोड़े स्टोर भी करते। द टैंक वॉल्यूम शूड बी ए 3 to 4 times द पम्प फ्लो इन GPM मीन्स गैलन पर मिनिट। एट्ले कि 3 to 4 एट्ले कि जे रिजर्वियर है तो रिजर्वियर अंदर थी वॉल्यूम जो 3 to 4 times जो वॉल्यूम डिसाइड कर वॉल्यूम प्रमाण शूँ करते पंप द्वारा पोते फ्लो करते। पर्टिक्युलरली तमारे जो हाइड्रोलिक सीस्टम है शूँ करते? इजीली रन करते। इफ द पंप डिलीवरी इट 25 gallon पर मीटर द रिजर्वियर शूड बी ऑफ 75 to 100 gallon साइज। ओके मित्रों, तो जे एनी जे डिलीवरी है ये डिलीवरी कोना पर डिपेन्ड है मित्रों? कि तमारी हाइड्रोलिक सीस्टम केवी है, तमारे कया कम्पोनट ने केटला प्रेशर थी एने मूव करवानो छे अने एनु केटलू फोर्स एप्लाय करवानो छे। तो ए प्रमाणे शू थाय छे मित्रों? एनी अंदर जे रिजर्वियर छे एमांथी जे ऑइल छे ऑइल नो सक्शन थशे। बीजो कम्पोनट है मित्रों फिलर कैप अथवा तो ब्रीधर कैप पर कही शकाय। फिलर कैप अथवा तो जो ब्रीधर कैप है तो यू फंक्शन शू है? जुओ मित्रों, ये कम्पोनट क्या आयो छे? आ पोते शू है? ऑइल टैंक है। जे आ छे पोते शू है? ऑइल टैंक है। बीजो कम्पोनट बात करिए तो ब्रीधर अथवा तो अँ जुओ मित्रों, अँ आप एर ब्रीधर अथवा तो एने फिल्टर भी कही शकाय। एर ब्रीधर, एर ब्रीधर नु फंक्शन शू है मित्रों? तो जयरे हाइड्रोलिक सीस्टम की अंदर जयरे हाइड्रोलिक ऑइल मूव थत हो सीस्टम की अंदर तेरे एनी साथ साथ शू हो मित्रों? जो एर है तो एर पर शू थती हो? मूव थती हो। अथवा तो एर जो ब्रीधर है, एर ब्रीधर शू करते? तो एर ब्रीधर ए पोते जो हाइड्रोलिक रिजर्वियर में रहेलू जो ऑइल है ये ऑइल ने एरना फ्लो द्वारा शू करते? एने एक एक प्रेशर आपसे, एक शू आपसे? एक रिक्वायर्ड प्रेशर है, एने कम्प्रेस करते ऑइल ने। तो जो ऑइल ने कम्प्रेस करवाथी एने जे नॉर्मल जो फ्लो है ये नॉर्मल फ्लो पोते शू थशे? कंटीन्युअसली चालू रहेशे। के इट शूड बी एर टाइट वेन क्लोज बट मे कंटेन देर एर वेंट देट फिल्टर्स एर एंटरिंग द रिजर्वियर टू प्रोवाइड अ ग्रेविटी पुश और प्रॉपर ऑइल फ्लो।
એર પોતે શું કરશે, ગ્રેવિટી પુશ કરશે. એ ગ્રેવિટી પુશ કરવાના કારણે જે ઓઇલ છે એ ઓઇલનો ફ્લો પોતે શું થશે, પ્રોપર થશે. ઓકે, ત્રીજા નંબરનો કમ્પોનન્ટ છે ઓઇલ લેવલ ગેસ. હવે ઓઇલ લેવલ ગેસ એ શું કરશે, ઇન્ડિકેટ કરશે મિત્રો કે રિઝર્વિયરની અંદર કેટલી ક્વોન્ટિટીમાં ઓઇલ છે, અથવા તો જ્યારે કન્ટિન્યુઅસલી હાઇડ્રોલિક સિસ્ટમ તમે ચાલુ રાખો તો અમુક સમય પછી ઓઇલ પોતે શું થાય, તો ઓઇલ હીટ એટલે કે ગરમ થવાથી એની જે ક્વોન્ટિટી છે એ ક્વોન્ટિટી ઘટી જાય, બરાબર, એની વિસ્કોસિટી ઘટી જાય, તો એના કારણે એનું લેવલ નીચે આવી જાય. તો એવા કેસની ઓઇલ લેવલ ગેસ દ્વારા શું ઇન્ડિકેટ થાય કે ભાઈ ઓઇલની રિક્વાયરમેન્ટ છે, તો એ ઓઇલ લેવલ ગેસ દ્વારા તમે એને શું કરી શકો, એનું જે ક્વોન્ટિટી છે તો ક્વોન્ટિટીને શું કરી શકો, એને મેઝર કરી શકો. તો ઇટ શો ધ લેવલ ઓફ ઓઇલ ઇન ધ રિઝર્વિયર વિધાઉટ હેવિંગ ટુ ઓપન ધી રિઝર્વિયર. એ રિઝર્વિયરને ઓપન કર્યા વગર એના માટે ગ્લાસ લગાવવામાં આવે છે, એ ગ્લાસ દ્વારા, ગ્લાસ કવર આવે છે, એ ગ્લાસ કવર દ્વારા તમે એનું જે ઓઇલનું લેવલ છે એ ઓઇલનું લેવલ તમે પ્રોપર જોઈ શકો છો. એના પછી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે મિત્રો, બેફલ પ્લેટ. બેફલ પ્લેટ એ પ્લેટ ક્યાં લગાવવામાં આવે છે, સેન્ટરમાં, સેન્ટર ઓફ ધી હાઇડ્રોલિક રિઝર્વિયર. હાઇડ્રોલિક રિઝર્વિયરની સેન્ટરમાં પ્લેટ જે લગાવવામાં આવે છે એને કહેવાય બેફલ પ્લેટ. બેફલ પ્લેટનો ઉપયોગ શાના માટે થાય છે મિત્રો, કે હાઇડ્રોલિક સિસ્ટમની અંદર મેં તમને પહેલાં જ ઇન્ટ્રોડક્શનની અંદર જ્યારે વાત કરી, જનરલ લેઆઉટ સમજાવ્યો એ વખતે મેં તમને કહ્યું હતું કે જ્યારે હાઇડ્રોલિક ઓઇલ સિસ્ટમની અંદર રન થાય છે ત્યારે શું થાય છે, પોતે ગરમ થઈ જાય છે, અને ગરમ થવાના કારણે શું થાય છે કે હાઇડ્રોલિક સિસ્ટમની અંદર પોતે ફ્રિક્શન ક્રિએટ કરશે. એ ફ્રિક્શન ક્રિએટ કરવાના કારણે શું થશે કે જે ટીની પાર્ટિકલ છે એટલે કે મેટલ પાર્ટિકલ છે, એ મેટલ પાર્ટિકલ પોતે રિમૂવ થશે. એ મેટલ પાર્ટિકલ જો રિમૂવ થઈ અને જો સિસ્ટમની અંદર કન્ટિન્યુઅસલી રન થશે તો એવા કેસમાં જે સિસ્ટમ છે એને નુકસાન થવાના ચાન્સીસ વધી જશે. તો એવા કેસની અંદર જે બેફલ પ્લેટ છે એ બેફલ પ્લેટ પોતે શું કરશે, જે ઇમ્પ્યુરિટીઝ છે એ ઇમ્પ્યુરિટીઝને દૂર કરશે, અને સાથે સાથે જે ટર્બ્યુલન્ટ ફ્લો એટલે કે જે ઓઇલ અને એરનો જે મિક્સ ટર્બ્યુલન્ટ ફ્લો છે એરના કારણે જે ટર્બ્યુલન્ટ ફ્લો થશે તો એ ટર્બ્યુલન્ટ ફ્લોને શું થશે, એક યુનિફોર્મ ફ્લોની અંદર કન્વર્ટ કરશે, જેના કારણે જે ઓઇલનો ફ્લો છે એ નોર્મલી ફ્લોની અંદર ફ્લો થઈ અને ફાઇનલી હાઇડ્રોલિક સિસ્ટમને રન કરશે. તો આ વાત થઈ બેફલ પ્લેટની અંદર, બેફલ પ્લેટની. એના પછીનું છે પાંચમા નંબરનો કમ્પોનન્ટ, સક્શન એન્ડ રિટર્ન લાઇન. સક્શન એન્ડ રિટર્ન લાઇન, તો સક્શન એટલે શું કે જે પોટમાંથી તમે ઓઇલ, અહીંયા છે મિત્રો સક્શન, તો સક્શન જે લાઇન છે એ સક્શન લાઇન પોતે શું કરશે, તો ઓઇલને એન્ટર કરવાનું મિત્રો, કારણ કે જે કમ્પ્રેસ ઓઇલ છે, જે ઓઇલ છે એ ઓઇલને રિઝર્વની અંદર ફિલઅપ કરવા માટે જે લાઇનનો યુઝ થાય એને કહેવાય સક્શન લાઇન કહી શકાય છે. ડ્રેઇન રિટર્ન લાઇન, પછી આ જે બાજુમાં છે મિત્રો રિટર્ન લાઇન છે, એ રિટર્ન લાઇન દ્વારા પણ તમે શું કરી શકો મિત્રો, કે જે ઓઇલ છે તે એ ઓઇલને તમે શું કરી શકો, તો એના દ્વારા જે ઇમ્પ્યુરિટી છે એર છે તો એને ઇઝીલી તમે શું કરી શકો, એમાંથી રિમૂવ કરી શકો છો, તો એને કહેવાય રિટર્ન લાઇન. રિટર્ન લાઇનની જોડે જોડે ડ્રેન પ્લગ બી એક નીચે એટેચ કરેલું છે મિત્રો, જુઓ તો ડ્રેન પ્લગ છે એ ડ્રેન પ્લગ પોતે શું કરે છે કે જે ઇમ્પ્યુરિટી છે, જે કોન્ટેમિનેશન, જે અશુદ્ધિઓ છે તે એ અશુદ્ધિઓને શું કરવામાં આવે, એટલે કે ફાઇનલી જ્યારે હાઇડ્રોલિક સિસ્ટમમાં અમુક સમય થઈ જાય એટલે શું થાય, જે ઓઇલ છે પોતે શું થઈ જાય, ઇમ્પ્યુરિટીઝવાળું થઈ જાય, તો એવા કેસની અંદર ડ્રેઇન પ્લગ દ્વારા જે ઓઇલ છે એટલે કે તમારે જે નવું રિફ્રેશ ઓઇલ, ફ્રેશ ઓઇલ જ્યારે એન્ટર કરવાનું હોય તો એવા કેસની અંદર જે યુઝેબલ ઓઇલ છે તો એ યુઝેબલ ઓઇલને ડ્રેઇન પ્લગ દ્વારા રિમૂવ કરવામાં આવે છે મિત્રો. ઇન્ટેક ફિલ્ટર, ઇટ ઇઝ યુઝ્યુઅલી સ્ક્રીન દેટ ઇઝ ધ એટેચ ટુ ધ સક્શન પાઇપ ટુ ફિલ્ટર ધી હાઇડ્રોલિક ઓઇલ. ઇન્ટેક ફિલ્ટર છે મિત્રો જે ઇનલેટની અંદર અહીંયા એટેચ કરવામાં આવે છે, અહીંયા ઇન્ડિકેટ નથી કર્યું મિત્રો, બટ પંપ ઇનલેટની અંદર અહીંયા શું કરવામાં આવે છે મિત્રો, ઇન્ટેક ફિલ્ટર લગાવવામાં આવે છે. એ ઇન્ટેક ફિલ્ટર પોતે શું થશે કે જ્યારે ઓઇલ એન્ટર થાય ત્યારે ક્લીન ઓઇલ એટલે કે જે અશુદ્ધિઓ છે એને દૂર કરી એક ક્લીન ઓઇલ શું થશે, રિઝર્વની અંદર એન્ટર થશે. ડ્રેન પ્લગ વિશે બી વાત કરીએ આપણે મિત્રો. સ્ટ્રેનર એન્ડ ફિલ્ટર, સ્ટ્રેનર અને ફિલ્ટરની જરૂર હોય જ મિત્રો, કારણ કે હાઇડ્રોલિક જે ઓઇલ છે એ જ્યારે રિટર્ન આવશે એ વખતે સ્ટ્રેનરની રિક્વાયરમેન્ટ રહેશે. કેમ, જો સ્ટ્રેનર બે જગ્યાએ જે ફિલ્ટર તમે લગાવો છો એમાં સ્ટ્રેનર જે લગાવો છો એ નીચે બી તમે લગાવી શકો છો, કે જેવું ઇનલેટ અહીંથી ઇન્ટેક ફિલ્ટરમાંથી જ્યારે પાસ થયું હાઇડ્રોલિક ઓઇલ સ્ટ્રેનરમાં આવશે અને એ સ્ટ્રેનર દ્વારા એને શું કરશે, એને ફિલ્ટર કરી અને ફાઇનલી જે રિઝર્વિયર છે એની અંદર શું થશે, સ્ટોર થશે. અને લાસ્ટ કમ્પોનન્ટ છે મિત્રો સાઇડ ગ્લાસ, જે વાત કરી કે ઇટ ઇઝ યુઝ ટુ સી ધ લેવલ ઓફ ઓઇલ ઇન ધ ટેન્ક, ઇફ લેવલ ઇઝ લો ધેન ફ્રેશ ઓઇલ શુડ બી એડેડ.
અહીંયા જો મિત્રો આપે છે ગ્લાસ વ્યૂઅર અહીંયા છે મિત્રો, તો અહીંયા તમે શું જોઈ શકો છો, જે ગ્લાસ છે એ ગ્લાસ દ્વારા તમે શું જોઈ શકો છો કે ઓઇલનું જે લેવલ છે એ ઓઇલનું લેવલ તમે જોઈ શકો છો. અને એ પોતે કોણ મેજર કરશે, ઓઇલ લેવલ જે ઇન્ડિકેટર આવે છે એ ઓઇલ લેવલ ઇન્ડિકેટર પોતે શું કરશે, એનું જે ક્વોન્ટિટી છે તો ક્વોન્ટિટીને મેજર કરશે. અને જો ઓઇલનું જે લેવલ છે જો ઘટી જશે તો જે ફ્રેશ ઓઇલ છે પોતે શું કરવાનું, એની અંદર એડ કરવું પડશે. તો ખ્યાલ આવી ગયો મિત્રો હાઇડ્રોલિક રિઝર્વિયરની અંદર. તો હાઇડ્રોલિક રિઝર્વિયર છે પોતે શું કરશે, સ્ટોર ધી ઓઇલ, કુલ ધી ઓઇલ એન્ડ એક્સપાન્શન ઓફ ધી ફ્લુઇડ. એના પછીનો લાસ્ટ ટોપિક છે મિત્રો હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર. હાઇડ્રોલિક એક્યુમ્યુલેટરનો ઉપયોગ શું છે મિત્રો, તો હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર ઇઝ ઓલ્સો નોન એઝ એક્યુમ્યુલેટર ટુ સ્ટોર ધી હાઇડ્રોલિક એનર્જી. એનું એક્યુમ્યુલેટરનું મેન ફંક્શન શું છે મિત્રો, સ્ટોર ધી હાઇડ્રોલિક એનર્જીને સ્ટોર કરવાની. હાઇડ્રોલિક એનર્જીને સ્ટોર કરવી એટલે શું મિત્રો, કે જ્યારે તમારું જે હાઇડ્રોલિક સિસ્ટમ જ્યારે આઇડલ કન્ડિશનમાં જ્યારે ચાલતી હોય ત્યારે પાવરને પોતે શું કરશે, સેવ કરશે, એટલે કે એનર્જીને સેવ કરશે. અને જ્યારે એને રન કરવાનો હશે એ વખતે એક્યુમ્યુલેટર પોતે શું કરશે, ટુ ગીવ ધી હાઇડ્રોલિક એનર્જી ટુ ધી હાઇડ્રોલિક સિસ્ટમ. હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર ઇઝ યુઝ ટુ ધ સ્ટોર ધ એનર્જી ઓફ ધ લિક્વિડ અંડર ધ પ્રેશર એન્ડ મેક્સ ધ એનર્જી અવેલેબલ ટુ હાઇડ્રોલિક મશીન. ખ્યાલ આવ્યું મિત્રો, તો હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર. હવે હું તમને ડીપમાં સમજાવું કે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર કઈ રીતે વર્ક કરશે, હાઉ ટુ ફંક્શન ઇટ હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર. ધારો કે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર દ્વારા અહીંયા એક પંપ છે મિત્રો, અથવા મોટર છે, એ આપણે મોટર ધારો કે સોરી અહીંયા એક મોટર છે અથવા તો એ પંપ લઈ શકો. હવે એ પંપ દ્વારા એક પંપની લાઇન છે, પંપની લાઇનમાંથી જે ઓઇલ છે એ ઓઇલ પોતે ફ્લો થાય છે. અહીંયા એક હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર છે મિત્રો, ધ્યાનથી જોજો મિત્રો કે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર કઈ રીતે વર્ક કરે છે. અહીંયા આ પોતે એક વેઇટ છે, વેઇટ અહીંયા છે, એક બીજી લાઇન છે એ મિત્રો કહેવાય જાય છે તમારા મશીનની અંદર. અહીંયા આપણે મશીન તરીકે ધારો કે એક લિફ્ટ લઈએ છીએ, અહીંયા પોતે આ શું છે, હાઇડ્રોલિક લિફ્ટ. ઓકે, હાઇડ્રોલિક લિફ્ટ છે મિત્રો. હવે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર કઈ રીતે વર્ક કરે છે, કે જ્યારે તમે પંપ સ્ટાર્ટ કરો છો અથવા તો મોટર સ્ટાર્ટ કરો છો તો એ દરમિયાન જે હાઇડ્રોલિક ઓઇલ છે એ હાઇડ્રોલિક ઓઇલ પોતે શું થશે, એક્યુમ્યુલેટરની અંદર એન્ટર થશે. જેવું એક્યુમ્યુલેટરની અંદર હાઇડ્રોલિક ઓઇલ એન્ટર થશે એ વખતે જે વેઇટ હશે એ વેઇટ પોતે શું થશે, અપ જશે. કારણ કે હાઇડ્રોલિક જે ઓઇલનું જે પ્રેશર છે એ પ્રેશર, હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર ઇઝ મોર દેન ધ વેઇટ, એટલે કે વેઇટ કરતાં જો વધારે પ્રેશર હશે તો એવા કેસની અંદર જે વેઇટ હશે એ વેઇટ પોતે અપર કન્ડિશનની અંદર, અપર પોઝિશનની અંદર જશે. જ્યારે અપર પોઝિશનની અંદર જશે એટલે જે કેવિટી હશે એ કેવિટી પૂરેપૂરી હાઇડ્રોલિક ફ્લુઇડથી ભરાઈ જશે. હવે એવું થશે એટલે આ હવે શું થયું કે હાઇડ્રોલિક જે ફ્લુઇડ હતું એ પોતે સ્ટોર થઈ ગયું. ક્યાં થઈ ગયું, સ્ટોર હાઇડ્રોલિક એક્યુમ્યુલેટરની અંદર. હવે જ્યારે તમારે એની રિક્વાયરમેન્ટ પડશે એટલે કે જરૂર પડશે એ દરમિયાન શું થશે કે આ વાલ્વ પોતે ક્લોઝ થઈ જાય, પંપ ટુ હાઇડ્રોલિક એક્યુમ્યુલેટરનો જે પોર્ટ છે એ ક્લોઝ થઈ જાય. હવે કયો પોર્ટ ઓપન થાય, હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર ટુ મશીન, એટલે કે હાઇડ્રોલિક લિફ્ટનો જે પોર્ટ છે એ પોર્ટ પોતે ઓપન થશે. જેવું આ પોર્ટ ઓપન થશે એ દરમિયાન શું થશે કે જે વેઇટ હશે એ વેઇટ પોતે શું થશે, નીચેની તરફ મૂવ કરશે. એટલે કે જે આ પોર્ટ ઓપન થશે એટલે કે જે જે વેઇટ હશે એ વેઇટ પોતે નીચે આવશે. જો વેઇટ નીચે આવશે એ વખતે જે હાઇડ્રોલિક ઓઇલ જે સ્ટોર હતું એ હાઇડ્રોલિક ઓઇલ કે શેમાં એન્ટર થશે મિત્રો, લિફ્ટની અંદર. જેવું લિફ્ટની અંદર એન્ટર થાય એટલે લિફ્ટ પોતે શું થશે, અપ, એટલે કે ઉપરની બાજુ પોતે શું થશે, મૂવ થશે. તો આ રીતે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર પોતે શું કરે છે, હાઇડ્રોલિક એનર્જીને પહેલાં સ્ટોર કરે છે અને સ્ટોર કર્યા પછી જ્યારે એની રિક્વાયરમેન્ટ હોય એટલે પોતે શું કરશે, પ્રોવાઈડ કરશે હાઇડ્રોલિક સિસ્ટમને. તો ખ્યાલ આવી ગયું મિત્રો, તો આ પ્રમાણે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર પોતે શું કરે છે, વર્ક કરે છે.
અહીંયા જો મિત્રો અંદર બ્રીફલી આપ્યું છે કે ભાઈ હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર ઇઝ ધ રિઝર્વિયર ટેન્ક વિચ કલેક્ટ્સ એન્ડ સ્ટોર ધ ઓઇલ અંડર પ્રેશર ડ્યુરિંગ આઇડલ રનિંગ ઓફ પમ્પ એન્ડ રિલીઝ ધ હાઈ પ્રેશર ઓઇલ ટુ સિસ્ટમ વેન નીડિડ. જ્યારે પ્રેશરને હાઈ પ્રેશરની રિક્વાયરમેન્ટ હોય ત્યારે પોતે શું કરશે, સિસ્ટમને ઓઇલ પ્રોવાઈડ કરશે. અને એક્યુમ્યુલેટર હેઝ સેવરલ અધર ફંક્શન સચ એચ, એના કયા કયા ફંક્શન મિત્રો, ટુ વર્ક એઝ શોક એબ્ઝોર્બર તરીકે વર્ક કરે છે, ટુ પ્રોવાઈડ ધ વર્કિંગ ફ્લુઇડ મેકઅપ ઇન ધ ક્લોઝ સર્કિટ. ક્લોઝ સર્કિટની અંદર તમારે જ્યારે વર્કિંગ ફ્લુઇડની જ્યારે બી રિક્વાયરમેન્ટ હોય ચાલુ પ્રોસેસની અંદર, તો બી એ ઇઝીલી શું કરશે, એને પ્રોવાઈડ કરશે. ટુ કમ્પન્સેટ ફોર લીકેજ ઇન ધ સિસ્ટમ, કોઈપણ હાઇડ્રોલિક સિસ્ટમની અંદર જો લીકેજ હશે તો એને પોતે શું કરશે, કમ્પન્સેટ કરશે. અને કમ્પોઝિશન કર્યા પછી એને શું કરશે, તમે રિમૂવ કરી શકો છો. વર્ક ટુ વર્ક એઝ એન ઇમરજન્સી સોર્સ ઓફ પાવર, તમારે જ્યારે ઇમરજન્સીની અંદર ઇમરજન્સીમાં પાવરની જ્યારે રિક્વાયરમેન્ટ હોય ત્યારે પોતે જે હાઇડ્રોલિક એનર્જી સ્ટોર કરે છે એને શું કરશે, પ્રોવાઈડ કરશે. ટુ વર્ક એઝ અ ટ્રાન્સફર બેરિયર ટુ સેપરેટ વર્કિંગ ફ્લુઇડ ફ્રોમ અધર ઇમ્પ્યુરિટીઝ. એન્ડ મેઇન પર્પઝ ઓફ એક્યુમ્યુલેટર ટુ સેવ પાવર ડ્યુરિંગ આઇડલ પીરિયડ એન્ડ ટુ અવોઇડ ઓવર હીટિંગ ઓફ ઓઇલ. એનું મેઇન ફંક્શન શું છે, તો સેવ ધી પાવર ડ્યુરિંગ આઇડલ પીરિયડ. એટલે બે કામ કરશે, જ્યારે આઇડલ પીરિયડ હશે એ વખતે પોતે શું કરશે, હાઇડ્રોલિક એનર્જી લેશે, અને એ વખતે શું કરશે, જે ઓઇલ પોતે જે ઓવરહીટિંગ થાય છે હાઇડ્રોલિક સિસ્ટમની અંદર, ઓઇલ જ્યારે રન થતું હોય એટલે પોતે શું થઈ જાય, ગરમ થઈ જાય, એટલે કે ઓવરહીટિંગ થઈ જાય. તો એને ઓવરહીટિંગ થતાં અટકાવશે, એટલે કે ઓવરહીટિંગ થતાં અટકાવશે, પાવરને સેવ કરશે. અને જ્યારે હાઇડ્રોલિક એનર્જી એટલે કે ફ્લુઇડની રિક્વાયરમેન્ટ હશે પ્રેશરાઇઝ ઓઇલની, ત્યારે એ પોતે પ્રોવાઈડ કરશે. કોણ? હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર. ખ્યાલ આવી ગયો મિત્રો? હવે ત્રણ પ્રકારના એક્યુમ્યુલેટર છે, આપણે એને ડિસ્કસ કરીશું મિત્રો. ડેડ વેઇટ, સ્પ્રિંગ લોડેડ અને ગેસ અથવા તો એર એક્યુમ્યુલેટર. વન બાય વન આપણે જોવાનું છે મિત્રો. પહેલું એક્યુમ્યુલેટર છે મિત્રો ડેડ વેઇટ એક્યુમ્યુલેટર. ડેડ વેઇટ એક્યુમ્યુલેટર જુઓ મિત્રો, અહીંયા મેં જે રીતે તમને ફિગર સમજાવી હતી એ રીતે, કે અહીંયા જે પોટ પી પોટ છે એને ઇનલેટ અને આઉટલેટ બંને તરીકે ઉપયોગ કરી શકાય છે. કે એક સિંગલ પોટ છે જે પોતે ઇનલેટ અને આઉટલેટ પોટ તરીકે ઉપયોગ કરશે. બ્લુ કલર છે પોતે શું છે, હાઇડ્રોલિક ઓઇલ છે. અહીંયા સિલિન્ડર છે, પોઝિશન અહીં અને પોઝિશન બી બતાવી છે. આ પોતે પિસ્ટન છે અને પિસ્ટન ઉપર પોતે શું છે, એ પ્લેટફોર્મ બનાવ્યું છે અને એ પ્લેટફોર્મ ઉપર શું છે, ડેડ વેઇટ લગાવ્યું છે. ખ્યાલ આવી ગયું? હવે જે રીતે મેં તમને સમજાવ્યું એ રીતે ફરીથી, કે જ્યારે ઓઇલ અહીંયા પંપ છે મિત્રો, પંપમાંથી ઓઇલ જ્યારે એક્યુમ્યુલેટરમાં એન્ટર થશે એટલે શું થશે, જે ડેડ વેઇટ છે એ ડેડ વેઇટ પોતે ઉપરની તરફ મૂવ થશે. જે ઉપરની તરફ મૂવ થાય એટલે એક જે પીક પોઈન્ટ એટલે કે જે શું છે, અહીંયા એક ઇન્ડિકેટર લગાવવામાં આવે છે, એ ઇન્ડિકેટર ઉપર શું હોય, પ્રેશર હોય છે કે એટલું પ્રેશર પોતે શું કરશે, એચિવ કરશે. એટલું પ્રેશર એચિવ કર્યા પછી ફરીથી જ્યારે આ પોટ ઓપન થાય એટલે કે આ ઇનલેટનું, આ વખતે ઇનલેટનું કામ કર્યું મીન્સ પોર્ટે, હવે એ જે પોર્ટ છે આઉટલેટનું વર્ક કરશે, એટલે આઉટલેટનું કામ કરશે. એ વખતે શું થશે, જે ઓઇલ વેઇટ પોતે નીચેની તરફ આવશે. જો વેઇટ નીચેની તરફ આવશે એટલે જે કેવિટીની અંદર, સિલિન્ડરની અંદર જે ઓઇલ હતું એ ઓઇલ પોતે બહાર આવશે અને આઉટલેટમાંથી સીધે સીધું કયો જશે, સિસ્ટમમાં જશે. અને જેવું સિસ્ટમમાં જાય એટલે તમારે કોઈપણ પ્રકારની એક્શન કરાવવી હોય, ફોર એક્ઝામ્પલ પ્રેસ, તમારે પ્રેસ હોય મિકેનિકલ અથવા તો એટલે કે હાઇડ્રોલિક પ્રેસ હોય, કોઈ લિફ્ટ હોય, ક્રેન હોય, તો એવા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે અથવા તો જે મશીન છે તો એની અંદર તમે એનો ઇઝીલી ઉપયોગ કરી શકો છો. તો આ પ્રમાણેનું જે એક્યુમ્યુલેટર એને કહેવાય ડેડ વેઇટ એક્યુમ્યુલેટર. અહીંયા એનું ડિસ્ક્રિપ્શન આપ્યું છે મિત્રો, સો પ્લીઝ રીડ ઇટ. બીજા નંબરનું એક્યુમ્યુલેટર છે મિત્રો સ્પ્રિંગ લોડેડ એક્યુમ્યુલેટર. એનું ફંક્શન સેમ કોના જેવું છે, ડેડ વેઇટ જેવું છે. એટલે કે સ્પ્રિંગ લોડેડની અંદર ડેડ વેઇટની જગ્યાએ સ્પ્રિંગનો ઉપયોગ, કમ્પ્રેસેબલ સ્પ્રિંગનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી ફંક્શન સેમ જ છે, કે જેવું ઓઇલ એન્ટર થશે એવું જે સ્પ્રિંગ છે એ પોતે શું થશે, કમ્પ્રેસ થશે. સ્પ્રિંગ કમ્પ્રેસ થયા પછી એ જ્યારે એની ઓરિજિનલ પોઝિશનમાં આવવા ટ્રાય કરશે એટલે ઓઇલ પોતે આઉટલેટમાંથી બહાર થઈ સિસ્ટમની અંદર એન્ટર થશે અને ફાઇનલી તમારે જે બી આઉટપુટ મેળવવું હશે એ આઉટપુટ તમે ઇઝીલી મેળવી શકશો. બટ લિમિટેશન ઓફ ધી સ્પ્રિંગ લોડેડ એક્યુમ્યુલેટર ઇઝ ટુ કેરિંગ અ સ્મોલ ફોર્સ, ટુ ક્રિએટ અ સ્મોલ ફોર્સ. તમારે ઓછા ફોર્સવાળું, ઓછું ફોર્સ ક્રિએટ કરવું હોય તો એવા ફંક્શન માટે તમે સ્પ્રિંગ લોડેડ એક્યુમ્યુલેટરનો ઉપયોગ કરી શકો છો. ત્રીજા નંબરનું અને ફાઇનલ એર ઓર ગેસ લોડેડ એક્યુમ્યુલેટર.
એર અથવા તો ગેસ લોડેડ એક્યુમ્યુલેટર એટલે એ કેવા પ્રકારનું એક્યુમ્યુલેટર છે મિત્રો, કે એર અથવા ગેસ લોડેડની અંદર જો અહીંયા જે ફ્લુઇડ છે એન્ટર થાય છે ફ્લુઇડ અને અહીંથી એક્ઝિટ થશે, એનો પોર્ટ એક જ છે મિત્રો. અહીંયા ગેસ લોડેડ એક્યુમ્યુલેટરમાં શું હોય છે મિત્રો, તો ગેસ લોડેડ એક્યુમ્યુલેટરની અંદર અહીંયા એક બ્લેડરનો ઉપયોગ કરવામાં આવે છે. બ્લેડર એટલે શું, કે બ્લેડર મીન્સ એક પ્રકારની બેગ કહેવાય, જે સિન્થેટિક પોલિમર રબર કહેવાય, કે જે પોતે ફ્લેક્સિબલ હોય છે. તો એ જે સિન્થેટિક પોલિમર રબર આવે છે, તો એ સિન્થેટિક પોલિમર રબરમાંથી શું બનાવવામાં આવે છે, એક બેગ બનાવવામાં આવે છે. એ બેગની અંદર શું હોય છે, કમ્પ્રેસ ગેસ ભરવામાં આવે છે, એને એ કમ્પ્રેસ ગેસ તરીકે જનરલી આપણે ડ્રાય નાઇટ્રોજનનો ઉપયોગ કરીએ છીએ. તો એ ડ્રાય નાઇટ્રોજનનો ઉપયોગ કરી તમે શું કરવામાં આવે છે, એને આ જે ચાર્જિંગ વાલ છે, તો એ ચાર્જિંગ વાલ દ્વારા અહીંયા શું જે નાઇટ્રોજન ગેસ છે, એ નાઇટ્રોજન ગેસને જે બ્લેડર છે, તો એ બ્લેડરની અંદર, એટલે બ્લેડર મીન્સ જે સિન્થેટિક પોલિમર રબરમાંથી બનાવેલી જે બેગ છે, એ બેગની અંદર ગેસને શું કરવામાં આવે છે, ફિલઅપ, કમ્પ્રેસ કરીને ફિલઅપ એટલે કે ચાર્જ કરવામાં આવે છે. જ્યારે તમે એને ફિલઅપ કરો છો એટલે બેગ પોતે ફિલઅપ થઈ જાય છે. હવે બેગ જ્યારે ફિલઅપ થાય એટલે તમે શું કરો છો, અહીંથી મોટર દ્વારા જે હાઇડ્રોલિક ઓઇલ છે, એ હાઇડ્રોલિક ઓઇલને શું કરશો, એન્ટર કરશો એક્યુમ્યુલેટરની અંદર. જેવું એક્યુમ્યુલેટરની અંદર એન્ટર થાય એટલે જે બ્લેડર છે પોતે શું થશે, કમ્પ્રેસ થશે. શું થશે, ધારો કે આ પોઝિશનમાં હોય, ફોર એક્ઝામ્પલ આ પોઝિશનની અંદર હોય, તો એમાંથી કમ્પ્રેસ થઈ પોતે આ રીતે શું થઈ જશે, એક કમ્પ્રેસ થઈ જશે. જેવું કમ્પ્રેસ થશે એટલે જે એના નીચેની જે કેવિટી છે, એ કેવિટીમાં શું ભરાઈ જશે, હાઇડ્રોલિક ઓઇલ પોતે ફિલઅપ થઈ જશે. હવે શું થશે કે જે બ્લેડર હતું એ બ્લેડર પોતે શું થશે, કમ્પ્રેસ ગેસ ભર્યો હોવાના કારણે પોતે શું થશે, એનું એક્સપાન્શન થશે. શું થશે, બ્લેડરનું એક્સપાન્શન થશે. જેવું બ્લેડરનું એક્સપાન્શન થશે ત્યારે જે હાઇડ્રોલિક ઓઇલ હતું એટલે કે ફ્લુઇડ હતું, એ ફ્લુઇડ પોતે આઉટલેટમાંથી બહાર જઈ અને સિસ્ટમની અંદર જશે, અને શું થશે, ફાઇનલી તમારે જે બી ફંક્શન કરાવવું હશે એ ફંક્શન તમે ઇઝીલી કરાવી શકો છો. તો ખબર પડી, તો આ પ્રમાણેનું જે એક્યુમ્યુલેટર કહેવાય એને કહેવાય એર અથવા તો ગેસ લોડેડ એક્યુમ્યુલેટર કહી શકાય છે. ખ્યાલ આવ્યું મિત્રો? તો ફરીથી એકવાર તમને કહું કે હાઇડ્રોલિક એક્યુમ્યુલેટરનો ઉપયોગ શાના માટે થાય, ટુ સ્ટોર ધી એનર્જી, એટલે કે સ્ટોર ધી હાઇડ્રોલિક એનર્જી. હાઇડ્રોલિક એનર્જીને સ્ટોર કરશે, પછી જ્યારે એની રિક્વાયરમેન્ટ આઇડલ પીરિયડની અંદર એને સ્ટોર કરશે, એટલે કે ઓઇલને ગરમ થતું અટકાવશે, જોડે જોડે પાવરને કન્ઝપ જે પાવર કન્ઝપ્શન છે એને ઓછું કરશે, અને જ્યારે એની રિક્વાયરમેન્ટ રહેશે ત્યારે પોતે શું કરશે, સિસ્ટમને પ્રોવાઈડ કરશે શું, હાઇડ્રોલિક એનર્જી અથવા તો હાઇડ્રોલિક ઓઇલ. તો ખ્યાલ આવ્યો? તો આ પ્રમાણે કહેવાય હાઇડ્રોલિક, અને કહેવાય હાઇડ્રોલિક એક્યુમ્યુલેટર. તો અહીંયા મિત્રો આપણું ચેપ્ટર નંબર 4 કમ્પ્લીટ થાય છે. સો થેન્ક યુ વેરી મચ.